શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના પ્રશ્નને લઈને ધારાસભ્ય કનુભાઈ બારૈયાએ પોતાના સાથી મિત્રો સાથે આજે તળાજા પીજીવીસીએલ કચેરીમાં ધારદાર રજૂઆત કરી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરી વિસ્તારમાં અવારનવાર વીજળીના પ્રશ્નો ઊભા થાય છે. આ બાબતને લઈને સ્થાનિક લોકો દ્વારા તેમજ અધિકારીઓ ને પદાધિકારીઓ દ્વારા અવારનવાર આ બાબતને લઈને જ રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારૈયા તેમજ ડાઠા જિલ્લા પંચાયત સદસ્ય લાખાભાઈ આહિર તેમજ તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિતના કેટલાક સાથી મિત્રોને સાથે રાખીને તળાજા પીજીવીસીએલ કચેરીમાં ખેડૂતોના તેમજ અન્ય લોકોના વીજળીના પ્રશ્નને લઈને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આ પ્રશ્નનો તાત્કાલિકના ધોરણે નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ધારાસભ્ય દ્વારા ઉચ્ચારવામાં આવી. પછી ફીડર તો કાલનો આ પ્રશ્ન આવે તો પછી ફીડર જે બધા ફીડર અત્યારે પવન ફૂંકાણો ત્યાંનો પ્રશ્ન પણ આ ત્રણ દિવસ તો કાકું છે ને ત્રણ દિવસ તો લગભગ બધા મેજોરિટી ફીડર હોય છે બે ત્રણ દિવસ તો એક પણ ફીડર સારું નથી. તળાજા જી બીમાં કાયમી ધોરણે પ્રશ્નો હોય છે. અહીંયા સરકારમાં અમે વારંવાર રજૂઆત કરી છે કે હજી તો પવન ઉઠે વરસાદનું એક ટીપું પણ ન પડ્યું હોય ત્યાં લાઇટ જતી રહે. આખા દિવસના 150થી વધારે ફોન મને આવે છે. અમારા જિલ્લા પંચાયતના સભ્ય લાખાભાઈ દાઠા જિલ્લા પંચાયતના સભ્ય છે એમને આખો દિવસ ફોન આવે છે. દીકુભાઈ અમારા કોંગ્રેસ પ્રમુખ છે એમની ઉપર સતત ફરિયાદો આવે છે. ત્યારે કાયમી માટે આ વીજ પ્રશ્નનું સોલ્યુશન થાય એવું આજે ભાઈ મોદીજીને ભાવનગર એક્સીએન ભાઈ વસાવા સાહેબને કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે. ગયા શનિવારે સંકલનની મિટિંગ હતી એમાં પણ મેં રજૂઆત કરી હતી કે તાત્કાલિક ધોરણે સ્ટાફ વધારો, તાત્કાલિક ધોરણે ગાડીઓ વધારાની આપવામાં આવે. આજે આપણા તળાજા વિસ્તારમાં 50%થી વધારે ગ્રામ્યજનો ખેડૂતોએ વાડી વિસ્તારમાં રહે છે. પવન આવે અને લાઇટ જતી રહે તો નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધીના આ ઉનાળાની અંદર સૂઈ ન શકાય. આજે 4 દિવસથી આ સબ ડિવિઝનની અંદર વાડી વિસ્તારમાં લાઇટ નથી. આવે તો તરત જતી રહે. આજે મૂંગા પશુધરને પાવા માટે પાણીની પણ વ્યવસ્થા નથી. ત્યારે આજે અમે રજૂઆત કરી છે તાત્કાલિક યોજનાનો નિકાલ નહીં આવે તો ના છૂટકે આ જીબી કચેરીની સામે ગાંધીજી ત્યાં માર્ગે અમારે આંદોલન કરવું પડશે. અત્યારે હાલમાં વીજળીની મહાન એક મોટી સમસ્યા ઊભી થઈ છે કે આજ છેલ્લા 4 દિવસથી પાવર ખેડૂતોને મળ્યો નથી. મારા વિસ્તારની અંદર બધા ખેતીવાડીમાં અને વાડી વિસ્તારમાં જેના રહેણાંકો છે એને અત્યારે એના પશુઓને એના માલઢોરને પાણીની બહુ સમસ્યા પડે એટલા માટે અમારા માનનીય ધારાસભ્યને ભાવનગરથી તુરંત તાત્કાલિક બોલાવી અને આ વીજળીની તાત્કાલિક રીતે નિરાકરણ આવે એટલા માટે અમે અત્યારે અહીંયા જીએબીમાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ. બીજો કઈ ફોલ્ટ હોય આ તો ઘણા બધા કામ થાય તો અમે સ્વીકારીએ પણ 4 દિવસથી માલ ને પાણી તમે શું કરશો? હજી 6 મહિના ચાલુ થયા પછી પાવર કેવી રીતે રાખશો? અત્યારે 6 મહિના પહેલા તમારે આપણે કલેક્ટરમાં મેં એને કીધું મેડમ કે ઓપને ના ના સાહેબ
પ્રશ્ન જાડવા લાઈન નડતર ઉઠ્યા નથી જાડવા આ લાઈન આપણે આમ નીકળી જાડવા ઊંચા છે લીમડો રાતો પાલો છે ને બધા એ પવન આવે ઘોટામાં આમ લાઈન ઉપર આવે છે જવાબદારી હોતી કાલના દિવસમાં તમે મજૂરો ની વ્યવસ્થા કરી અને તમે હાથ પેલા નડતર વસ્તુ ક્લિયર કરી નાખો તો તમને પાવર વેસ્ટ મળે હવે આ તળાજા અમે મોદી સાહેબની જોડે બેઠો છીએ એ બધાએ અમારા જિલ્લા પંચાયતના સભ્ય લાખા હતા છે પ્રમુખ દીપુભા છે હવે સંકલનમાં મેં રજૂઆત કરી ત્યારે આપ હતા ને કોણ આપના જીબી તરફથી કોણ હતું હવે હવે એને મેં રજૂઆત કરી હતી હવે મારે બધા છે ખેડૂતોના હવારથી સાંજ સુધી માત્ર જીબીના ફોન જ આવે બીજા આવતા હોય તો રૂટીન હોય હવે પવનને કારણે અમુક ગામડામાં ત્રણ દીથી નથી વાડી વિસ્તાર આપણે અહીંયા જાજો છે રહેણાંક બધાના વાડી વિસ્તારમાં છે હવે આપણી પાસે છે નાઇટમાં બે હેલ્પરની એક ગાડી અને ગામડા કેટલા છે 48 ગામડા છે મને ભૂતકાળમાં જે તે સમયે તાર બદલવાના હતા અને ન બદલાના એના તો કેસે ધ્યાન અધિકારીઓ જેલમાં જઈ ગયું બંધ થઈ ગયું બરાબર પણ એના કારણે અત્યારે આપણી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ઓલો જીવ તો વાયર તૂટે ને ટાયર તૂટેલો હોય મારી ઉપર ફોન આવે અહીંયા કોલ સેન્ટરનો કોઈનો ફોન ઉપડે નહીં અધિકારી કર્મચારીનો ફોન ઉપડે નહીં ક્યારેક એક્સિડન્ટમાં બે પાંચ જણા કે એક જણો ગુજરી જાય તો પછી શું થાય નહીં પણ એના માટે આપણે ગાડી કે હેલ્પરો વધારાના આપીએ કે મારે કોઈને રજૂઆત કરવી પડશે આ મને કહો ને તમે તારા ઉર્જા મંત્રીને કહીએ આપણે તમે કહીએ સચિવને કહીએ આપણે ઓલા બરણવાલ સાહેબ મોરબી મોરબી અમારા મિત્ર બરણવાલ સાહેબ બધા એ છે કે એમની બધી થઈ ગઈ એમડી એમડી છે ને મોરબી એમડી મને વચ્ચે કોઈ કીધું કે કલેક્ટરમાં ટ્રાન્સફર થઈ ગયો ને એમની જોડે વાત કરું હવે મોદી સાહેબને આપું ને આપ જોઈ લો ને કેમ કે હવે અમને હાવ થાકી ગયા અમારા જે જિલ્લા પંચાયતના હલો અમારા જિલ્લા પંચાયતના સભ્યો છે લાખા હતા જે એમને આપો એનો એ વિસ્તાર આવે છે એમને આપો હલો જય માતાજી હવે સાહેબ પરિસ્થિતિ એવી છે ચાર દિવસ તો પાવર પવનના હિસાબે નથી આવ્યો તકલીફ એવી છે અત્યારે કોઈને પાવું નથી પણ